હેલો એવરીવન, હું છું જય ફુલેત્રા અને આજના વિડીયો લેક્ચરમાં આપણો ટોપિક છે પોઇન્ટર ઇન સી. આની પહેલાંના પ્રીવિયસ લેક્ચર્સની અંદર આપણે જે ટોપિક જોતા હતા એ હતો એરે. એરેમાં આપણે જોયું 1 ડાયમેન્શનલ એરે, 2 ડાયમેન્શનલ એરે, એરેની અંદર ઓપરેશન્સ ક્યાં ક્યાં પરફોર્મ થાય બરાબર વગેરે વગેરે આપણે ટોપિક્સ જોયા. એના પછીનું નેક્સ્ટ યુનિટ અથવા તો ચેપ્ટર કહી શકાય જે આવે છે પોઇન્ટર. અને પોઇન્ટર એક એવી વસ્તુ છે કે જે સી લેંગ્વેજની અંદર બહુ જ યુઝફુલ છે. પોઇન્ટરની મદદથી તમે ઘણી બધી વસ્તુ ઓપરેશન પરફોર્મ કરી શકશો. એકવાર આપણે પોઇન્ટર શીખી જઈએ પછી આનો યુઝ નેક્સ્ટ સબ્જેક્ટ એટલે કે ડેટા સ્ટ્રક્ચરની અંદર પણ તમને પોઇન્ટરનો ઘણો બધો યુઝ જોવા મળશે. સો આ પોઇન્ટર સમજવું બહુ જરૂરી છે. તો લેટ્સ સ્ટાર્ટ વિથ ઇન્ટ્રોડક્શન ટુ પોઇન્ટર. તો પોઇન્ટર શું છે પહેલાં તો કે ધ પોઇન્ટર ઇઝ નોન એઝ ડિરાઇવ્ડ ડેટા ટાઈપ. હવે આ ડિરાઇવ્ડ વર્ડ એટલે શું થાય તો કે અત્યાર સુધીની આપણે જે ડેટા ટાઈપ જોઈ હશે તે હશે ઇન્ટીજર હશે, કેરેક્ટર હશે, ફ્લોટ હશે બરાબર. આ બધી ટાઈપની ડેટા ટાઈપ જોઈ છે કે જેને બિલ્ટ ઇન ડેટા ટાઈપ કહેવામાં આવે છે. બિલ્ટ ઇન મતલબ કે જે સી લેંગ્વેજની સાથે સાથે બનેલી છે. અને પોઇન્ટર છે ડિરાઇવ્ડ છે એટલે કે તમે કોઈ પણ બિલ્ટ ઇન ડેટા ટાઈપનો યુઝ કરી અને પોઇન્ટરની અંદર કોઈ પણ એક ડેટા ટાઈપ વાપરી શકો છો એટલે એને કહેવામાં આવે છે ડિરાઇવ્ડ ડેટા ટાઈપ. કે બિલ્ટ ઇન જે ડેટા ટાઈપ છે એનો યુઝ કરીને આપણે નવી ડેટા ટાઈપ બનાવીએ એને કહેવાય ડિરાઇવ્ડ. એટલે પોઇન્ટર ઇઝ નોન એઝ ડિરાઇવ્ડ ડેટા ટાઈપ. હવે કઈ રીતે યુઝ થાય તો કે આપણે આગળ જોતા જઈએ. ઇટ ઇઝ ડિરાઇવ્ડ ફ્રોમ બિલ્ટ ઇન ડેટા ટાઈપ્સ એટલે કે બિલ્ટ ઇન ડેટા ટાઈપ્સમાંથી આને ડિરાઇવ્ડ કરવામાં આવે છે. હવે પોઇન્ટર વેરિયેબલનો મેઇન યુઝ શું થાય એટલે કે પોઇન્ટરનો મેઇન યુઝ શું થાય તો કે પોઇન્ટર વેરિયેબલ ઓલવેઝ કન્ટેન્સ ધ એડ્રેસ ઓફ અનધર વેરિયેબલ ઇન ઇટ. પોઇન્ટર એટલે શું તો કે આ જ વસ્તુ, પોઇન્ટરનો યુઝ પણ આ જ વસ્તુ થાય. પોઇન્ટર વેરિયેબલ ઓલવેઝ કન્ટેન્સ ધ એડ્રેસ ઓફ અનધર વેરિયેબલ એટલે કે કોઈ પણ એક બીજો વેરિયેબલ તમે બનાવ્યો હોય એનું મેમરીનું જે એડ્રેસ હોય એટલે કે એ મેમરીમાં એ વેરિયેબલ છે કઈ જગ્યાએ સ્ટોર છે એનું જે લોકેશન હોય, જે એડ્રેસ હોય એ સ્ટોર કરવા માટે પોઇન્ટરનો યુઝ થાય છે બરાબર. એડ્રેસ રિપ્રેઝેન્ટ્સ મેમરી લોકેશન ઓફ કોમ્પ્યુટર મેમરી એટલે કે જે એડ્રેસ છે એ શું રિપ્રેઝેન્ટ કરે તો કે મેમરીનું લોકેશન. અને એ લોકેશન ક્યાં હોય તો કે કોમ્પ્યુટરની મેમરીની અંદર. માનો કે હાર્ડ ડિસ્ક હોય તો હાર્ડ ડિસ્કમાં ઘણી બધી જગ્યા હોય તો એમાં કઈ જગ્યા એટલે કે કયા લોકેશન ઉપર તમારો વેરિયેબલ સ્ટોર છે એ જે લોકેશન છે એને કહેવાય એનું એડ્રેસ. અને એ એડ્રેસને સ્ટોર કરવા માટે શેનો યુઝ થાય? પોઇન્ટરનો યુઝ થાય બરાબર. હવે પોઇન્ટર આપને અલાઉ કરે છે, અલાઉ અસ ટુ એક્સેસ એન્ડ મેન્યુપ્યુલેટ મેમરી એડ્રેસીસ એટલે કે તમે પોઇન્ટરની અંદર મેમરીનું એડ્રેસ તો સ્ટોર કરાવી શકો છો, એની સાથે સાથે તમને એ પણ વસ્તુ ફીચર્સ પ્રોવાઈડ કરે છે કે જેની મદદથી તમે એ મેમરી એડ્રેસને મેન્યુપ્યુલેટ કરી શકો. મેન્યુપ્યુલેટ મતલબ કે તમે એનો યુઝ કરી શકો, તમે એને ક્યાંય ટ્રાન્સફર કરી શકો, એની મદદથી તમે કોઈ ઓપરેશન પરફોર્મ કરી શકો. આવી બધી વસ્તુ છે તમે પોઇન્ટરની મદદથી કરી શકો. અને પોઇન્ટરની અંદર શું સ્ટોર હોય તો કે બીજા વેરિયેબલનું એડ્રેસ. એટલે એવું કહી શકાય કે એક્સેસ એડ્રેસ એટલે શું થાય તો કે પાછું મેમરી લોકેશન. એટલે કહી શકાય કે ભાઈ મેમરીને મેન્યુપ્યુલેટ કરવા માટે પોઇન્ટર આપને અલાઉ કરે છે અથવા તો એ ફીચર પ્રોવાઈડ કરે છે. હવે તો કે નેક્સ્ટ એના જોઈએ આપણે એના ફીચર્સ ઓફ પોઇન્ટર. ઓકે, તો ફર્સ્ટ ફીચર શું છે તો કે પોઇન્ટર અલાઉસ ડાયનેમિક મેમરી મેનેજમેન્ટ. હવે ડાયનેમિક મેમરી મેનેજમેન્ટ એટલે શું થાય તો કે મેમરીમાં એકવાર ડેટા સ્ટોર થઈ ગયા પછી સ્ટેટિક થઈ જાય. એટલે કે એકવાર ડેટા તમે સ્ટોર કરી દો પછી એની જગ્યા બદલે નહીં તો એને કહેવાય સ્ટેટિક મેમરી. પણ હવે આ એડ્રેસનો યુઝ કરી અને તમે એના લોકેશનમાં ચેન્જીસ કરી શકો, એની વેલ્યુ એડ્રેસનો યુઝ કરીને વેલ્યુ ચેન્જીસ કરી શકો, એડ્રેસનો યુઝ કરીને તમે તમારું કર્સર છે એક જગ્યાએથી બીજી મેમરી લોકેશન ઉપર ટ્રાન્સફર કરી શકો. તો ડાયનેમિક મેમરી મેનેજમેન્ટ આપને પોઇન્ટરની મદદથી પ્રોવાઈડ થાય છે. ડાયનેમિક એટલે કે એડ્રેસની મદદથી તમે કોઈ જાતના ચેન્જીસ કરો, એડ્રેસની મદદથી એની વેલ્યુ ચેન્જ કરો એને કહેવાય ડાયનેમિક ચેન્જીસ કર્યા કહેવાય. સ્ટેટિક એટલે શું થાય તો કે એ ફિક્સ હોય, ચેન્જ ના થાય. પણ ડાયનેમિક એટલે કે ચેન્જ થાય. તો પોઇન્ટર આપને મેમરી મેનેજમેન્ટ આપે છે, ડાયનેમિક મેમરી મેનેજમેન્ટ. કઈ રીતે તો કે ભાઈ એડ્રેસ મળી જાય છે, એડ્રેસ આપણે સ્ટોર કરીએ છીએ, એડ્રેસ ઉપર આપણે ઘણા બધા ઓપરેશન પણ પરફોર્મ કરી શકીએ એટલે કહેવાય એને ડાયનેમિક મેમરી મેનેજમેન્ટ. બીજું છે પોઇન્ટર ઇન્ક્રીઝ ધ એક્ઝિક્યુશન સ્પીડ ઓફ ધ પ્રોગ્રામ. પોઇન્ટર છે એ પ્રોગ્રામની એક્ઝિક્યુશન સ્પીડ વધારે છે. શા માટે તો કે તમે જો પોઇન્ટરનો યુઝ કરતા હોય તો ઓબ્વિયસ વસ્તુ થઈ. હવે સમજીએ કે ભાઈ આપણે એડ્રેસ છે એ પોઇન્ટરમાં સ્ટોર થયું હોય. હવે પોઇન્ટરની મદદથી તમે જો પ્રોગ્રામને એક્ઝિક્યુશન કરાવતા હોય અથવા તો એની અંદર પ્રોગ્રામમાં પોઇન્ટરનો કોઈ યુઝ કરતા હોય તો
હવે સીપીયુ છે એ મેમરીની અંદર એને ડાયરેક્ટ લોકેશન મળે. ઇન્સ્ટ્રક્શનની અંદર તમે પોઈન્ટર આપણે યુઝ કરીએ એટલે ઇન્સ્ટ્રક્શન જે મળતા હોય સીપીયુને પ્રોગ્રામમાંથી એમાં ડાયરેક્ટ એડ્રેસ મળે. એડ્રેસ મળે એટલે શું થાય કે સીધું ત્યાં જઈને જે લોકેશન ઉપરથી જે ડેટા હોય અથવા તો વેલ્યુ હોય એ ફેચ કરી લે. નહીંતર જો પોઈન્ટરનો યુઝ ના કરો તો શું થાય તો કે પહેલાં મેમરીમાં એને એ વસ્તુ સર્ચ કરવી પડે કે ભાઈ કઈ જગ્યાએ પડ્યું છે, વેરિયેબલ કઈ જગ્યાએ સ્ટોર છે, એની શું વેલ્યુ છે, પહેલાં વેરિયેબલને ગોતવો પડે, પછી મેમરીમાંથી ડેટા ફેચ થાય. એની બદલે શું થાય તો કે પોઈન્ટરનો યુઝ કરો એટલે એને તમે ડાયરેક્ટ ઇન્સ્ટ્રક્શનમાં જ શું પાસ કર્યું, એડ્રેસ પાસ કર્યું એટલે ડાયરેક્ટલી સીધું એડ્રેસ ઉપર જઈ અને વેલ્યુને ફેચ કરી લે. પોઈન્ટર છે એ મેમરી પણ સ્પેસ પણ સેવ કરે છે. કે શા માટે તો કે ભાઈ મેમરી લોકેશનની મદદથી આપણે કોઈ પણ વસ્તુને સેવ કરતા જઈએ તો જે બિનજરૂરી મેમરી છે એ રિમૂવ થઈ શકે ને આ મેમરી છે એ સેવ થઈ શકે, મેમરી સ્પેસ છે આપણી બચી શકે છે. બરાબર. પછી તો કે પોઈન્ટર અલાઉઝ પ્રોગ્રામર ટુ પાસ એડ્રેસીસ ઓફ ધ ઓરિજિનલ વેરિયેબલ ટુ ફંક્શન. હવે ફંક્શન છે એ ટોપિક છે, આના પછીનો ટોપિક છે. પોઈન્ટર પછી ફંક્શન શીખવાના હોય, પણ ફંક્શનની અંદર એવું તમને થોડુંક ઉપરથી કહું તો ઉપર છેલ્લું સમજાવું તો કે ભાઈ ફંક્શનની અંદર એવું આવે કે ભાઈ ફંક્શનમાં તમારે કોઈ વેલ્યુ પાસ કરવાની હોય એટલે કે વેરિયેબલ પાસ કરવાના હોય. એમાં તમે ખાલી વેરિયેબલને પાસ કરો તો શું થાય તો કે તમારે બે ટાઈપના એની અંદર વેરિયેબલ આવે. એક કોપી કરેલા વેરિયેબલ હોય ને એક ઓરિજિનલ વેરિયેબલ હોય. બરાબર. તો એ તમારે ડેટા જે ચેન્જ કરો એ કોપી વેરિયેબલમાં ચેન્જ થાય ને ઓરિજિનલમાં ના થાય ને એવું હોય. પણ જો પોઈન્ટરની મદદથી પ્રોગ્રામમાં તમે વેરિયેબલ પાસ કરો ફંક્શનની અંદર તો એને કહેવાય કોલ બાય રેફરન્સ. એટલે કે તમે એડ્રેસ પાસ કરો છો અને ડાયરેક્ટલી એ એડ્રેસની મદદથી તમે વેરિયેબલની વેલ્યુમાં ચેન્જીસ કરી શકો છો. એટલે આ પોઈન્ટ છે એ ફંક્શન ચાલે પછી તમને વધારે સમજાય, પણ ફંક્શન છે એ આપણે થોડાક વિડીયો પછી આવશે એના જોશું. પહેલાં પોઈન્ટર પૂરું થઈ જશે પછી જોશું. પોઈન્ટર આર ઓલ્સો યુઝડ ફોર ફાઇલ હેન્ડલિંગ. ફાઇલ હેન્ડલિંગ છે એ પણ તમારે સી લેંગ્વેજની અંદર જ આવશે, પણ એ લાસ્ટમાં આવશે કે ભાઈ ફાઇલ હેન્ડલિંગ શું હોય. એટલે કે ફાઇલને ઓપન કરવા માટે, ફાઇલને ક્લોઝ કરવા માટે, ફાઇલની અંદર રીડ કરવા માટે, ફાઇલની અંદર રાઇટ કરવા માટે પોઈન્ટરનો યુઝ થાય છે. ઓકે. તો આ હતા પોઈન્ટરના ફીચર્સ. હવે આવે છે કે પોઈન્ટર વેરિયેબલ ડિક્લેર કઈ રીતે થાય. ડિક્લેરિંગ પોઈન્ટર વેરિયેબલ. તો એની જનરલ સિન્ટેક્સ થાય ડેટા ટાઈપ, પછી જોશો તો સ્ટારની સાઇન છે સ્ટાર, પછી પોઈન્ટરનું નામ. આ સ્ટાર ઓપરેટર છે, સાઇન ના કહેવાય ને, સ્ટાર ઓપરેટરને પોઈન્ટરનું નામ. એક્ઝામ્પલ તરીકે તો કે ડેટા ટાઈપ એટલે તો ઇન્ટીજર, ફ્લોટ, ગમે તે આપણી બિલ્ટ ઇન ડેટા ટાઈપ છે એ જ લેવાની રહે. અને પછી સ્ટાર ઓપરેટર અને પોઈન્ટરનું નામ મેં આપ્યું છે PTR. બરાબર. તો જોયું આપણે ઇન્ટીજર ડેટા ટાઈપનો યુઝ કરીને પોઈન્ટરનો વેરિયેબલ બનાવ્યો એટલે કહેવામાં આવે છે કે પોઈન્ટર છે એ ડિરાઇવ્ડ ડેટા ટાઈપ છે. બરાબર. હવે જોયું તો કે અહીંયા ઇન્ટીજર ટાઈપનો આપણે પોઈન્ટરનો વેરિયેબલ બનાવ્યો. આ રીતે બને સ્ટાર ઓપરેટરનો યુઝ કરીને. બરાબર. હિયર PTR ઇઝ અ પોઈન્ટર વેરિયેબલ ધેટ કેન હોલ્ડ ધ એડ્રેસ ઓફ વેરિયેબલ્સ ઓફ ટાઈપ ઇન્ટીજર. જો આ વસ્તુ સમજવા જેવી છે કે PTR જે પોઈન્ટરનો વેરિયેબલ બન્યો ધેટ કેન હોલ્ડ ધ એડ્રેસ ઓફ વેરિયેબલ્સ ઓફ ટાઈપ ઇન્ટીજર. ખાસ સમજવાનું એ વસ્તુ છે કે ઓફ ટાઈપ ઇન્ટીજર. શા માટે તો કે તમે ઇન્ટીજર ડેટા ટાઈપ વાળો જ પોઈન્ટર બનાવ્યો છે તો એ ઇન્ટીજર ટાઈપના જ વેરિયેબલ્સનું એડ્રેસ સ્ટોર કરી શકે. શા માટે તો કે ઇન્ટીજરની સાઇઝ શું હોય તો કે 2 બાઇટ્સ. હવે ફ્લોટ હોય તો ફ્લોટની સાઇઝ થઈ જાય 4 બાઇટ, તો એને સ્ટોર કરવા ટાઈમે તકલીફ પડે. બરાબર. પછી તો કે પોઈન્ટર વેરિયેબલ કેન સ્ટોર ધ એડ્રેસ ઓફ ધોઝ ટાઈપ્સ ઓફ વેરિયેબલ ઇન વિચ ડેટા ટાઈપ પોઈન્ટર હેવ ડિક્લેર્ડ. એ જ વસ્તુ મેં કીધી હમણાં, એ જ વસ્તુ મેં લખી છે કે ભાઈ પોઈન્ટર વેરિયેબલ કેન સ્ટોર ધ એડ્રેસ ઓફ ધોઝ ટાઈપ્સ ઓફ વેરિયેબલ ઇન વિચ ડેટા ટાઈપ પોઈન્ટર હેવ ડિક્લેર્ડ. એટલે કે પોઈન્ટર જે ડેટા ટાઈપ વાળો તમે ડિક્લેર કર્યો હોય એ જ ડેટા ટાઈપ વાળા વેરિયેબલ્સનું એડ્રેસ સ્ટોર કરી શકે. બરાબર. આ એક વસ્તુ ધ્યાન રાખવા જેવી છે, એની લિમિટેશન છે. હવે પોઈન્ટર વેરિયેબલને ઇનિશિયલાઇઝ કઈ રીતે થાય એટલે કે ડિક્લેર તો કરી દીધો, પછી એમાં એડ્રેસ કઈ રીતે અસાઇન થાય. ઇનિશિયલાઇઝિંગ પોઈન્ટર વેરિયેબલ મતલબ અસાઇન એન એડ્રેસ ઓફ અનધર પર્ટિક્યુલર વેરિયેબલ ટુ પોઈન્ટર વેરિયેબલ. એટલે કે તમે કોઈક વેરિયેબલ બનાવ્યો છે. હવે આપણે અત્યાર સુધી વાત કરી કે ભાઈ એનું એડ્રેસ છે આપણે પોઈન્ટરને અસાઇન આપી શકીએ. તો કઈ રીતે આપી શકીએ
એને જ કહેવાય ઇનિશિયલાઇઝિંગ પોઇન્ટર વેરિયેબલ. ઇટ કેન બી ઇનિશિયલાઇઝડ યુઝિંગ એન્ડ ઓપરેટર. ડિક્લેર્ડ કયા ઓપરેટરની મદદથી થાય? સ્ટાર ઓપરેટરની મદદથી. ઇનિશિયલાઇઝ કયા ઓપરેટરની મદદથી થાય? એન્ડ ઓપરેટર, અથવા તો આને કહેવામાં આવે છે એમ્પરસન્ડની સાઇન પણ. સિન્ટેક્સ તો કે પોઇન્ટરનું નામ ઇક્વલ એમ્પરસન્ડની સાઇન અને વેરિયેબલનું નામ. બરાબર, આ રીતે ઇનિશિયલાઇઝ થાય. હવે તમે જ્યારે ડિક્લેર કરો ત્યારે એની સાથે જ ઇનિશિયલાઇઝ પણ કરી શકો છો. કઈ રીતે? તો કે માનો કે એક બને એવું ઇન્ટીજર એક્સ નામનો વેરિયેબલ. હવે આપણે પોઇન્ટર ડિક્લેર કરીએ છીએ. આપણે જો ઇન્ટીજર એક્સનું વેરિયેબલનું એડ્રેસ સ્ટોર કરવું છે એટલે ઇન્ટીજર વાળો જ પોઇન્ટર બનાવવો પડે. તો ઇન્ટીજર સ્ટાર પોઇન્ટર ઇક્વલ્સ એમ્પરસન્ડની સાઇન અને એક્સ, કે જે વેરિયેબલનું એડ્રેસ સ્ટોર કરવું છે એની આપણે નામ લખવાનું રહે. તો આ કહેવાય આપણે પોઇન્ટરને ઇનિશિયલાઇઝ કર્યો. ડિક્લેરેશન ટાઈમે પણ ઇનિશિયલાઇઝ થઈ શકે, અધરવાઇઝ એના પછી પણ તમે જેમ સિન્ટેક્સ આપેલી છે એ રીતે તમે એને ઇનિશિયલાઇઝ કરી શકો. બરાબર. હવે એ પોઇન્ટર વેરિયેબલનો યુઝ એક્સેસ કઈ રીતે કરવાનો? ઇનિશિયલાઇઝ કરી દીધું, માનો કે કોઈ વેરિયેબલનું એડ્રેસ છે એમાં સ્ટોર કરાવડાવી દીધું. હવે એનો યુઝ કરવો હોય તો કઈ રીતે કરવાનો? તો આપણે જોઈએ. વી કેન એક્સેસ ધ વેલ્યુ ઓફ ધેટ વેરિયેબલ યુઝિંગ પોઇન્ટર વેરિયેબલ અને ઓપરેટરની સાઇન, સ્ટાર ઓપરેટરની સાઇન. જો વેરિયેબલને એક્સેસ કરવો હોય પોઇન્ટરની મદદથી તો કઈ રીતે થાય? તો કે પોઇન્ટરનું વેરિયેબલનું નામ અને સ્ટાર ઓપરેટર બેયની મદદથી તમે એક્સેસ કરી શકો. સ્ટાર ઓપરેટર ઇઝ નોન એઝ ઇનડાયરેક્શન ઓર ડીરેફરન્સિંગ ઓપરેટર ઇન સી. જો આ એક ધ્યાન રાખવા જેવું છે. MCQ ટાઈપની એક્ઝામ હોય ત્યારે આ વસ્તુ પૂછાઈ શકે વધારે, કે ભાઈ સ્ટાર ઓપરેટર ઇઝ ઓલ્સો નોન એઝ ઇનડાયરેક્શન ઓર ડીરેફરન્સિંગ ઓપરેટર ઇન સી. એને ઇનડાયરેક્શન પણ કહેવામાં આવે છે અથવા તો ડીરેફરન્સિંગ ઓપરેટર પણ કહેવામાં આવે છે. હવે જોઈએ આપણે એક્ઝામ્પલ થકી કે એક્સેસ કઈ રીતે કરીએ વેરિયેબલને. તો એક વેરિયેબલ લીધો ઇન્ટીજર એક્સ ઇઝ ઇક્વલ ટુ ઇન્ટીજર એક્સ ઇઝ ઇક્વલ ટુ 10. પછી શું કર્યું આપણે? તો કે એને ઇનિશિયલાઇઝ કરી દીધો. આપણે એને શું કર્યું? ઇનિશિયલાઇઝ ઇન્ટીજર સ્ટાર પોઇન્ટર ઇક્વલ્સ એમ્પરસન ઓફ એક્સ. બરાબર. એટલે શું થયું? તો કે એક્સનું એડ્રેસ છે એ પોઇન્ટરમાં સ્ટોર થઈ ગયું. હવે જો તમારે એક્સની વેલ્યુ પ્રિન્ટ કરાવવી હોય તો પોઇન્ટરની મદદથી કઈ રીતે થઈ શકે? તો વેલ્યુ ઓફ એક્સ આપે તો પ્રિન્ટ એઝ ઇટ ઇઝ લખ્યું, %d લખ્યું અને સ્ટાર પોઇન્ટર વેરિયેબલનો યુઝ કરી, એટલે કે પોઇન્ટર વેરિયેબલનો યુઝ કરો, એની સાથે સ્ટાર ઓપરેટર વાપરો તો તમે એ પોઇન્ટર વેરિયેબલની મદદથી જે તમે વેરિયેબલનું એડ્રેસ એમાં સ્ટોર કર્યું છે એને ડાયરેક્ટલી એક્સેસ કરી શકો. હવે આ પ્રોગ્રામ તમે રન કરાવો તો શું પ્રિન્ટ થાય? તો કે વેલ્યુ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ 10. શા માટે? તો કે સ્ટાર પોઇન્ટર યુઝ કરીએ આપણે એટલે જે વેરિયેબલનું એડ્રેસ એમાં સ્ટોર કરાવેલું છે એની વેલ્યુ ડાયરેક્ટલી એક્સેસ થઈ શકે. કેની મદદથી? પોઇન્ટર વેરિયેબલ અને સ્ટાર ઓપરેટરની મદદથી. ઓકે, નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. ઇન્ક્લુડ studio.h, ઇન્ક્લુડ conio.h, void main. પછી લીધું છે આપણે વેરિયેબલની અંદર તો કે ઇન્ટીજર એક્સ. બરાબર. એક્સ ઇઝ ઇક્વલ ટુ 10. ઇન્ટીજર સ્ટાર પોઇન્ટર ઇઝ ઇક્વલ ટુ એક્સ, એમ્પરસન એક્સ. આ શું કર્યું? પહેલાં એક એક્સ વેરિયેબલ લીધો, પછી આપણે પોઇન્ટર ડિક્લેર પણ કર્યો, એની સાથે સાથે આપણે એને અસાઇન પણ કરી દીધો. આ બીજી જ લાઇનમાં આપણે ડિક્લેરેશનને અસાઇન બે એક સાથે કરી દીધું. પછી તો કે હમણાં જે પ્રીવિયસ એક્ઝામ્પલ જોયું તે પ્રમાણે જો મારે એક્સની વેલ્યુ પ્રિન્ટ કરવી હોય તો કઈ રીતે થાય? તો વેલ્યુ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ %d કરી અને સ્ટાર પોઇન્ટરનો યુઝ કરી અને હું વેલ્યુ એક્સેસ કરી શકું. એટલે હવે આ એક્સેસ કરીએ એટલે કે આને આપણે રન કરાવીએ તો આની વેલ્યુ શું પ્રિન્ટ થાય? 10. હમણાં આપણે એનું આઉટપુટ પણ જોશું. પછી તો કે હજી પ્રોગ્રામમાં આગળ શું કર્યું? તો કે સ્ટાર પોઇન્ટર ઇઝ ઇક્વલ ટુ લખ્યા 20. એટલે કે આ સ્ટાર પોઇન્ટર લખો કે એક્સ લખો બે સેમ વસ્તુ થઈ ગઈ. બરાબર. સ્ટાર પોઇન્ટર લખો કે એક્સ લખો બે સેમ જ થાય. એક્સની વેલ્યુ 10 હતી, એની બદલે એક્સની વેલ્યુ 20 કરવી હોય તો એક્સ ઇઝ ઇક્વલ ટુ 20 પણ લખાય. એક તો આ સિમ્પલ રસ્તો છે, એક્સ ઇઝ ઇક્વલ ટુ 20 લખો બરાબર તો બી થઈ જાય, અને સ્ટાર પોઇન્ટર ઇઝ ઇક્વલ ટુ 20 લખો તો બી થઈ જાય. હવે પાછી પ્રિન્ટ કરાવીએ તો એક્સની વેલ્યુ એટલે નવી પ્રિન્ટ કરાવી જોવી હોય તો પ્રિન્ટ એફ વેલ્યુ ઓફ એક્સ અને પાછું શું યુઝ કર્યું? સ્ટાર પોઇન્ટર જ યુઝ કર્યો. તો સ્ટાર પોઇન્ટરનો યુઝ કર્યો એટલે પાછું 20 જ પ્રિન્ટ થશે. અને હવે
આપણે જો જોવું હોય કે ભાઈ એક્સનું એડ્રેસ શું છે, તો પોઇન્ટર વેરિયેબલમાં જે એડ્રેસ સ્ટોર કરાવ્યું છે આપણે એને પણ પ્રિન્ટ કરાવી શકીએ. તો કઈ રીતે પ્રિન્ટ થાય? પ્રિન્ટએફ એડ્રેસ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ કરી %d, કારણ કે ઇન્ટીજરનું એડ્રેસ છે એટલે. અને આ વખતે જોશો તો ખાલી પોઇન્ટર લખ્યું છે, સ્ટાર પોઇન્ટર લખ્યું નથી. બરાબર, આ ખાસ સમજવા જેવું છે કે ભાઈ સ્ટાર પોઇન્ટરનો મતલબ થાય જે વેરિયેબલનું એડ્રેસ સ્ટોર કર્યું છે એની વેલ્યુ એક્સેસ કરો છો, અને ખાલી પોઇન્ટર લખો એટલે કે પોઇન્ટરનું વેરિયેબલનું નામ લખો ખાલી, તો તમે એનું એડ્રેસ એક્સેસ કરી શકો છો. સ્ટારથી વેલ્યુ આવે અને વિધાઉટ સ્ટાર એડ્રેસ એક્સેસ થાય. હવે જોઈએ આઉટપુટ પ્રમાણે શું આવે. તો પહેલું હતું પ્રિન્ટએફમાં વેલ્યુ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ આપણે સ્ટાર પોઇન્ટર આપ્યું હતું, તો શું પ્રિન્ટ થયું? 10. તો મેં તમને કીધું હતું કે ભાઈ અહીંયા શું થશે? 10 જ પ્રિન્ટ થશે. શા માટે? તો કે સ્ટાર પોઇન્ટર લખો કે એક્સ લખો બધું સેમ છે. પછી સ્ટાર પોઇન્ટરની આપણે વેલ્યુ ચેન્જ કરીને આપી 20 ને પછી પ્રિન્ટ કરાવ્યું તો શું વેલ્યુ પ્રિન્ટ થઈ? એક્સની 20. હવે એડ્રેસ પ્રિન્ટ કરાવ્યું તો જો એડ્રેસની અંદર કંઈક વેલ્યુ આવી, એ મેમરીની અંદર આ એડ્રેસ નંબર ઉપર તમારું એક્સ વેરિયેબલ છે એ સ્ટોર કરેલો હશે. ઓકે, તો પોઇન્ટર છે એ બહુ કામની વસ્તુ છે. બરાબર, તો પોઇન્ટરમાં આપણે શું જોયું તો કે પોઇન્ટર એટલે શું થાય? ડિરાઇવ્ડ ડેટા ટાઈપ છે. બરાબર, પોઇન્ટરની મદદથી તમે એડ્રેસને એક્સેસ કરીને મેમરી લોકેશનને મેન્યુપ્લેટ કરી શકો. પછી આપણે એના ફીચર્સ જોયા. પછી ડિક્લેર પોઇન્ટર કઈ રીતે થાય? તો કે ભાઈ પોઇન્ટરને ડિક્લેર કરવા માટે સ્ટારની ઓપરેટરનો યુઝ થાય. પોઇન્ટર ઇનિશિયલાઇઝ કઈ રીતે થાય? તો કે ઇનિશિયલાઇઝેશન કરવા માટે એમ્પરસન ઓપરેટરનો યુઝ થાય. પછી એક્સ વેરિયેબલને એક્સેસ કરવો હોય તો પાછો સ્ટાર ઓપરેટર અને પોઇન્ટરના નામનો યુઝ થાય. અને પછી એક્ઝામ્પલની અંદર આપણે પોઇન્ટરનું નામ પોઇન્ટરની સ્ટાર પોઇન્ટરની મદદથી વેલ્યુ અને ખાલી પોઇન્ટરની મદદથી એનું એડ્રેસ પણ પ્રિન્ટ કરાવ્યું. થેન્ક યુ વેરી મચ.